નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરની અંદર આપણે છેલ્લે ચેપ્ટર 10 જે છે એના થિયરી અને થિયરીમાં તમને જે એક્ઝામ્પલ આપેલા હતા એ બધા આપણે પૂરા કર્યા હતા. હવે આપણે સ્વાધ્યાય ગણવાનો છે. તો સ્વાધ્યાયમાં આગળ વધીએ તો શરૂઆતના 6 પ્રશ્નો જે છે એ તમને MCQ જેવા આપેલા છે. બહુ ઇઝી છે. જો તમે અરીસા અને લેન્સની બધી થિયરી વ્યવસ્થિત વાંચી હશે અને રિવાઇઝ કરેલી હશે, સાથે સાથે મેં તમને જે અરીસા અને લેન્સના જે કાંઈ કોષ્ટક લખાવ્યા હતા એ વ્યવસ્થિત જો યાદ કરેલા હશે તો આ બધા MCQના જવાબ જે છે એ તમે સરળતાથી આપી શકશો. તો ટાઈમ ન બગાડતા આપણે શરૂઆત કરીએ. પહેલો જે પ્રશ્ન જે છે એ એવો છે કે નીચેના દ્રવ્યો પૈકી લેન્સ બનાવવા માટે કયા દ્રવ્યનો ઉપયોગ થઈ શકે નહીં? જો લેન્સની વર્તણૂક આપણને ખબર છે કે લેન્સ જે છે એ એક પારદર્શક માધ્યમ છે જેની અંદર પ્રકાશના કિરણોનું શું થાય છે? વક્રીભવન થાય છે. એટલે લેન્સ બનાવવા માટે એક તો માધ્યમ પારદર્શક હોવું જરૂરી છે અને એનો વક્રીભવનાંક હવાના માધ્યમ કરતાં વધારે હોવો જરૂરી છે, તો જ એની અંદર પ્રકાશના કિરણોનું વક્રીભવન થાય. તો તમને 4 ઓપ્શન આપેલા છે. કદાચ પરીક્ષામાં પૂછાય તો ઓપ્શન ફેરવી શકે, એટલે ખાસ હું જે મુદ્દો બોલ્યો લેન્સ માટે એ યાદ રાખજો. તો જો પાણી આપેલું છે તો પાણી જે છે એનો વક્રીભવનાંક હવા કરતાં વધારે છે, પારદર્શક માધ્યમ છે અને એની અંદર વક્રીભવન થશે, બરાબર. એટલે પાણીની મદદથી તો ટૂંકમાં લેન્સની રચના થઈ શકે એમ, એટલે આપણો જવાબ એ પણ નહીં આવે. કાચ છે તો કાચ આપણને ખબર જ છે, લેન્સ જનરલી આપણે કાચમાંથી જ બનાવીએ છીએ અને એવા કાચ જે છે જેની અંદર જેનો વક્રીભવનાંક વધારે છે એનો લેન્સ તરીકે આપણે ઉપયોગ કરીએ જ છીએ, એટલે એ પણ આપણો આન્સર નથી. પ્લાસ્ટિક છે, હા, અપારદર્શક પ્લાસ્ટિક હોય તો એમાં તો પ્રકાશ આરપાર થવાનો જ નથી, સમજજો આ ખાસ. પણ એવાય પ્લાસ્ટિક આવે છે કે જે પારદર્શક હોય છે, બરાબર. તો એની અંદર પાછું પ્રકાશનું વક્રીભવન થઈ શકે. એટલે પારદર્શક જે પ્લાસ્ટિક છે એનો ઉપયોગ પણ આપણે લેન્સ બનાવવા માટે કરી શકીએ છીએ. ખાસ ધ્યાન રાખજો, હું પારદર્શક પ્લાસ્ટિક એવું બોલું છું. તો છેલ્લો ઓપ્શન જે છે માટી. માટી તો આપણને ખ્યાલ જ હોય. તો માટી જે છે અપારદર્શક માધ્યમ છે અને એમાં કાંઈ એવું આવતું નથી પારદર્શક માટી હોઈ શકે એમ, બરાબર. એટલે માટીનો ઉપયોગ આપણે લેન્સ બનાવવા માટે કરી શકતા નથી. એટલે એમાં આન્સર જે છે આપણે કયો આવશે? ડી આવશે, માટી. બીજો પ્રશ્ન જોઈએ કે એક અંતર્ગોળ અરીસા વડે મળતું પ્રતિબિંબ આભાસી, ચત્તુ અને વસ્તુ કરતાં મોટું દેખાય છે તો વસ્તુનું સ્થાન ક્યાં હશે? અરીસાના કિસ્સાઓ જો મિત્ર તમે વ્યવસ્થિત જોયા હશે તો તમને યાદ હશે કે અંતર્ગોળ અરીસાના કિસ્સામાં મોટા ભાગના જે કિસ્સા છે એમાં પ્રતિબિંબ આપણને વાસ્તવિક અને ઉલટું જ મળે. એક જ એવો કિસ્સો હતો કે જેમાં પ્રતિબિંબ આપણને આભાસી અને ચત્તુ મળે અને એ પ્રતિબિંબ વસ્તુ કરતાં કેવું હોય? મોટું હોય. તો યાદ કરો જો એ કયો કિસ્સો હતો? હા, જ્યારે વસ્તુ જે છે એ અરીસાના ધ્રુવ અને મુખ્ય કેન્દ્ર F ની વચ્ચે હોય ત્યારે, બરાબર. ભૂલાઈ ગયું હોય તો એ કોષ્ટક આખું જોઈ લેજો. એટલે આમાં જવાબ આપણો આવશે કે જ્યારે વસ્તુ જે છે એ અરીસાના ધ્રુવ અને મુખ્ય કેન્દ્ર વચ્ચે હોય ત્યારે આપણને આભાસી, ચત્તુ અને વસ્તુ કરતાં મોટું પ્રતિબિંબ મળે. ક્લિયર? ત્રીજો પ્રશ્ન જોઈએ કે બહિર્ગોળ લેન્સની સામે વસ્તુને, જો આમાં ખાસ ધ્યાન રાખજો લેન્સ છે. હવે આ આખું ચેપ્ટર આપણે પૂરું કરી નાખ્યું છે મિત્રો, એટલે આમાં ખાસ ધ્યાન રાખવું જરૂરી છે કે લેન્સ છે કે અરીસો છે એ પ્રમાણે તમારે વિચારવાનું છે આગળ. આમાં જો બહિર્ગોળ લેન્સની વાત કરી છે કે બહિર્ગોળ લેન્સની સામે વસ્તુને ક્યાં રાખતા તેનું સાચું એટલે વાસ્તવિક પ્રતિબિંબ, અને વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા કેવા હોય? ઉલટા હોય. એટલે સાચા પ્રતિબિંબની વાત છે, એટલે કે વાસ્તવિક પ્રતિબિંબ મળે એની વાત છે, અને વસ્તુના પરિમાણ જેટલું જ મળે. એટલે આપણને એમ પૂછવું છે કે બહિર્ગોળ લેન્સના કિસ્સામાં વસ્તુ ક્યાં રાખી હોય કે જેથી એનું પ્રતિબિંબ વાસ્તવિક અને પ્રતિબિંબ જે પરિમાણ છે, પ્રતિબિંબનું પરિમાણ એ વસ્તુ જેટલું જ મળે. એટલે કે પ્રતિબિંબની ઊંચાઈ વસ્તુની ઊંચાઈ જેટલી જ થાય, બરાબર. તો લેન્સના કિસ્સામાં તમે યાદ કરો કે જ્યારે આપણે વસ્તુને 2F ઉપર મૂકીએ, બરાબર. 2F એટલે આપણે કીધું હતું મુખ્ય કેન્દ્રને F કહીએ, એનાથી ડબલ અંતર એટલે આપણે શું કહીએ? 2F. એટલે કે કેન્દ્ર લંબાઈ કરતાં બમણું અંતર, બરાબર. 2F એટલે
તો એવા કિસ્સામાં જો વસ્તુને 2f ઉપર મૂકેલી હોય તો એનું પ્રતિબિંબ ક્યાં મળે? 2f ઉપર જ મળે. પણ બહિર્ગોળ લેન્સ હોય તો એના કિસ્સામાં શું થાય કે જે બાજુ વસ્તુ છે એની સામેની સાઈડ 2f ઉપર મળે બહિર્ગોળ લેન્સના કિસ્સામાં. પણ જો અંતર્ગોળ લેન્સની વાત કરીએ તો જે તરફ વસ્તુ મૂકેલી હોય 2f ઉપર એ જ 2f ઉપર આપણને પ્રતિબિંબ મળે. બરાબર? એટલે લેન્સના કિસ્સામાં 2f ઉપર મૂકેલી વસ્તુનું પ્રતિબિંબ 2f ઉપર જ મળે. પણ આપણને વાસ્તવિક પ્રતિબિંબ કીધું, જો સાચું પ્રતિબિંબ. એટલે આપણી પાસે બે લેન્સ છે, બહિર્ગોળ અને અંતર્ગોળ. બરાબર? પણ અંતર્ગોળ લેન્સના કિસ્સામાં પ્રતિબિંબ કેવું મળે? આપણને આભાસી મળે. અંતર્ગોળ લેન્સ માટે પ્રતિબિંબ જે છે કેવું મળે? આભાસી. આપણે વાત શેની કરવાની છે? બહિર્ગોળ લેન્સની. એટલે પ્રતિબિંબ જે છે એને કેવું લખ્યું છે? વાસ્તવિક, સાચું. બરાબર? તો બહિર્ગોળ લેન્સના કિસ્સામાં આપણને વાસ્તવિક પ્રતિબિંબ જે છે એ મળવું જોઈએ અને વસ્તુના પરિમાણ જેટલું જ થાય. તો મેં કીધું એમ લેન્સના બંને લેન્સ માટે વસ્તુ જ્યારે 2f ઉપર હોય ત્યારે પ્રતિબિંબ 2f ઉપર જ મળે. અંતર્ગોળ લેન્સ હોય તો એ આભાસી મળે, બહિર્ગોળ લેન્સ હોય તો એ વાસ્તવિક મળે. અત્યારે આપણે બહિર્ગોળ લેન્સની જ વાત કરીએ છીએ, પણ બંને માટે કોમન થયું કે વસ્તુ ક્યાં હોવી જોઈએ? 2f ઉપર. તો તમે ટેક્સ્ટ બુકમાં ઓપ્શન જોશો તો આવો ઓપ્શન નથી આપ્યો, 2f ઉપર એવો કોઈ ઓપ્શન છે નહીં. પણ એની બદલે એને જ મળતો બીજો ઓપ્શન આપેલો છે કે કેન્દ્ર લંબાઈ કરતાં બમણા અંતરે. 2f એટલે કયું અંતર થયું? કેન્દ્ર લંબાઈ કરતાં બમણું અંતર થયું. એને જ આપણે 2f કહીએ છીએ ને. બરાબર? એટલે આપણા જવાબમાં આવશે કેન્દ્ર લંબાઈ કરતાં બમણા અંતરે. ક્લિયર મિત્રો? આગળ વધીએ તો ચોથો પ્રશ્ન છે કે એક ગોલીય અરીસા અને એક પાતળા ગોલીય લેન્સ, એટલે એક અરીસાની વાત છે. કયો અરીસો છે એ આપણને કીધું નથી. અંતર્ગોળ છે કે બહિર્ગોળ છે એવું નથી કીધું. ખાલી એવું કીધું કે ગોલીય અરીસો. તો ગોલીય અરીસા બે પ્રકારના આવે. બરાબર? અંતર્ગોળ ને બહિર્ગોળ. પણ આમાં નામ પાડેલું નથી. એવી જ રીતે ગોલીય લેન્સ છે તો લેન્સના બે પ્રકાર આવે, બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ. પણ આમાં કીધું નથી કયો લેન્સ એમ. ખાલી આપણને એવું કીધું છે કે એક અરીસો છે અને એક લેન્સ છે, બંનેને ભેગા કરીને રાખેલા છે. બરાબર? તો તે દરેકની કેન્દ્ર લંબાઈ -15 સેન્ટીમીટર છે. દરેકની કેન્દ્ર લંબાઈ કેટલી છે? -15 સેન્ટીમીટર છે. તો અરીસો અને લેન્સ ખાલી જગ્યા છે. હવે આપણને યાદ છે, જો આ ખાસ તમને મિત્રો સમજવા જેવું છે, એક અરીસો છે અને એક લેન્સ છે, બંનેની કેન્દ્ર લંબાઈ 15 છે, પણ સંજ્ઞા કેવી છે? ઋણ. તો તમને જો મિત્રો યાદ હોય તો આપણે કીધું હતું અંતર્ગોળ અરીસો હોય કે અંતર્ગોળ લેન્સ હોય એની કેન્દ્ર લંબાઈ હંમેશા ઋણ આવશે. બહિર્ગોળ અરીસો હોય કે બહિર્ગોળ લેન્સ હોય એની કેન્દ્ર લંબાઈ હંમેશા ધન આવશે. તો આમાં જુઓ બંનેની કેન્દ્ર લંબાઈ ઋણ છે. તો ઋણ ક્યારે આવે? અંતર્ગોળ હોય તો. એટલે અરીસો પણ અંતર્ગોળ હશે અને લેન્સ પણ કેવો હશે? અંતર્ગોળ હશે. સંજ્ઞા પદ્ધતિ ઉપરથી ખ્યાલ આવે એટલે જવાબમાં આવશે બંને અંતર્ગોળ છે. જો એકાદું ધન હોત તો એ બહિર્ગોળ આવે, પણ આમાં બંનેની ઋણ આપેલી છે એટલે બંને અરીસો અને લેન્સ બંને કેવા હશે? અંતર્ગોળ હશે. ક્લિયર? હવે પાંચમું, અરીસાની સામે તમે ગમે ત્યાં ઊભા રહો છતાં તમારું પ્રતિબિંબ ચત્તું મળે છે તો આ અરીસો ખાલી જગ્યા હશે. હવે આમાં ખાસ ધ્યાન રાખજો, શું કીધું છે? તમે અરીસાની સામે તમે ગમે ત્યાં ઊભા રહો છતાં તમારું પ્રતિબિંબ કેવું મળે છે? ચત્તું. એટલે વાત છે અરીસાની. હવે અરીસાના કિસ્સા યાદ કરો તો અંતર્ગોળ અરીસાના કિસ્સામાં પ્રતિબિંબ મોટા ભાગે કેવું મળે આપણને? વાસ્તવિક અને ઉલટું મળે અંતર્ગોળ અરીસા માટે. સિવાય એક જ કિસ્સો આપણે હમણાં વાત કરી અહીંયા કે જો અરીસાના ધ્રુવ અને મુખ્ય કેન્દ્ર વચ્ચે વસ્તુ હોય તો અંતર્ગોળ અરીસાના કિસ્સામાં પ્રતિબિંબ જે છે એ કેવું મળે? ચત્તું મળે. બરાબર? આમાંય તમને ઓપ્શન આપેલા છે, મેં લખ્યા નથી, સીધો આન્સર જ લખ્યો છે. એટલે ઓપ્શન જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે આ 4 ઓપ્શનમાંથી આપણો કયો જવાબ સાચો છે. એટલે અંતર્ગોળ અરીસો જો હોય તો એના એક જ કિસ્સામાં પ્રતિબિંબ જે છે આપણને આભાસી અને ચત્તું મળે. કયો કિસ્સો આવડો? તો એ ઓપ્શનમાં હોય તો આપણે એ લખવું પડે કે ભાઈ અંતર્ગોળ અરીસો હશે અને આ કિસ્સો હોવો જોઈએ તો જ. કારણ કે અંતર્ગોળ અરીસાના કિસ્સામાં બધા કિસ્સામાં પ્રતિબિંબ આભાસી અને ચત્તું નથી મળતું. અહીંયા જો એવું કીધું છે ગમે ત્યાં ઊભા રહો,
એટલે એનો અર્થ એવો થયો કે તમે ગમે ત્યાં ઊભા રહ્યો, પ્રતિબિંબ તમને આભાસીને ચત્તું મળે. તો એક જ અરીસો વધે, બહિર્ગોળ અરીસો. બરાબર, એટલે બહિર્ગોળ અરીસો હોય તો પ્રતિબિંબ આપણને હંમેશા કેવું મળે? આભાસીને ચત્તું. એટલે એક આપણો જવાબ આમાં આવી શકે બહિર્ગોળ અરીસો. પણ હજી એક છે મિત્રો, જુઓ સમતલ અરીસો. બરાબર, મેં વચ્ચે જ્યારે થિયરી સમજાવતો ત્યારે તમને વાત કરેલી છે કે સમતલ અરીસો જે છે એમાં મળતું પ્રતિબિંબ આભાસી હોય. કેમ કે એ અરીસાની ક્યાં રચાય? પાછળ રચાય, જે આપણે પ્રત્યક્ષ જોઈ શકતા નથી. એટલે ટૂંકમાં પાછળની બાજુ રચાય છે. એટલે પ્રતિબિંબ જે છે કેવું હશે? આભાસી અને ચત્તું હોય. આપણે અરીસામાં આપણને ચત્તા જ જોઈએ છીએ. એટલે આમાં બે જવાબ આવશે, સમતલ અરીસો અને અથવા તો બહિર્ગોળ અરીસો. બેમાંથી કોઈ પણ હોઈ શકે. છઠ્ઠો પ્રશ્ન, શબ્દકોશમાં જોવા મળતા નાના અક્ષરોને વાંચવા માટે તમે નીચેના પૈકી કયો લેન્સ પસંદ કરશો? 4 ઓપ્શન તમને એમાં મિત્રો આપેલા છે. શબ્દકોશ એટલે તમે એવું વિચારી લો કે તમારી આગળ કોઈ બુક છે અથવા કોઈ ચોપડી છે કે જેની અંદર તમારે રહેલા અક્ષરો જે છે એ વાંચવા છે. તો સીધી વાત છે, એક તો અક્ષરો આપણે વાંચવા હોય તો ચત્તા જ દેખાવા જોઈએ અને વ્યવસ્થિત જેટલા મોટા દેખાય એટલું આપણે વાંચન જે છે એ સારું કરી શકીએ. બરાબર, તો એની માટે આપણને 4 ઓપ્શન આપ્યા છે કે કયા લેન્સનો અથવા કયા અરીસાનો ઉપયોગ કરવો જોઈએ. હવે વિદ્યાર્થીઓ, હવે હું જે બોલું છું એક અંતર આમ તમારે ટેક્સ્ટ બુકમાં આપ્યું નથી, ખાલી જાણકારી માટે કહું છું કે આપણી આંખ જે છે એનું નજીકનું બિંદુ, જેને ઇંગ્લિશમાં નિયર પોઈન્ટ કહેવાય, એ 25 સેન્ટીમીટર છે. સમજાવો, જુઓ દાખલા તરીકે આપણે કોઈ બુક વાંચવી છે, બરાબર, તો બુકને તમે આંખની સમક્ષ આવી રીતે સાવ નજીક રાખો તો અક્ષર તમને સ્પષ્ટ દેખાશે નહીં. થોડીક આમ દૂર રાખવી પડે ને આંખથી, તો આંખના લેન્સ ઉપર વ્યવસ્થિત, રેટિના જે છે એની ઉપર વ્યવસ્થિત પ્રતિબિંબ ક્લિયર થાય અને આપણે શબ્દ વ્યવસ્થિત વાંચી શકીએ. આપણે ટ્રાય કરજો ક્યારેક, તમે એકદમ આમ નજીક રાખશો તો અક્ષર ઝાંખા દેખાશે, સ્પષ્ટ નહીં દેખાય. એટલે આંખથી વસ્તુ થોડીક દૂર તો હોવી જ જોઈએ, ઓછામાં ઓછી કંઈક દૂર હોવી જોઈએ કે જેથી તમે પ્રતિબિંબ સ્પષ્ટ જોઈ શકો, શબ્દ વ્યવસ્થિત વાંચી શકો. તો એ અંતર કેટલું છે? 25 સેન્ટીમીટર છે, જેને માનવ આંખનું નિયર પોઈન્ટ કહેવાય, નજીકનું બિંદુ કહેવાય. એટલે આપણે એવો લેન્સ કે અરીસો પસંદ કરવો જોઈએ કે જેની કેન્દ્ર લંબાઈ જે છે એ ઓછામાં ઓછી જે છે એ કેટલી હોય? 25 સેન્ટીમીટર જેટલી હોય અથવા એનાથી વધારે. હવે સ્વાભાવિક વાત છે, અરીસો આમાં આવશે નહીં, કેમ કે અરીસાની અંદર શું થાય? પરાવર્તન થાય. આપણે કોઈ પણ ચશ્મા કે લેન્સની અંદર વાત કરતા હોઈએ તો એ વક્રીભવન થાય. એટલે વક્રીભવનની ઘટના દ્વારા આપણે આંખ જે છે એ પણ એક પ્રકારનો લેન્સ જ છે, જેની અંદર પ્રકાશના કિરણોનું વક્રીભવન થઈ અને પ્રતિબિંબ જે છે એ રચાય છે. આની પછીના ચેપ્ટરમાં આપણે આંખની રચના આવશે ત્યારે થોડીક ડિટેલમાં ચર્ચા કરશું. બરાબર, એટલે ઓછામાં ઓછું અંતર 25 હોવું જોઈએ. તમે ટેક્સ્ટ બુકમાં અથવા કોઈ મટીરિયલમાં વાંચશો તો તમારા ધોરણ પ્રમાણે એમાં 5 સેન્ટીમીટર લખેલું છે. બરાબર, પણ ઓછામાં ઓછું 25 હોવું જોઈએ. તો તમે 4 ઓપ્શનમાં જોશો ને, બરાબર, તો એમાં એક જ ઓપ્શન એવો, 2 ઓપ્શન તમને 50 સેન્ટીમીટર વાળા આપેલા હશે, 5 સેન્ટીમીટર વાળા છે. એટલે 5 સેન્ટીમીટર વાળો ઓપ્શન આવશે જ નહીં, કેમ કે 25 થી ઓછો છે. બરાબર, અથવા તમારા કોઈ નવા મટીરિયલ પ્રમાણે જો તેમાં 5 સેન્ટીમીટર લખ્યું હોય તો એ પણ ન આવે, કેમ કે 5 થી તો વધારે હોવું જ જોઈએ. બરાબર, 5 સેન્ટીમીટરથી એની કેન્દ્ર લંબાઈ વધારે હોવી જ જોઈએ, તો જ શબ્દો તમને સ્પષ્ટ દેખાય. એટલે 5 સેન્ટીમીટર વાળો ઓપ્શન તો આવશે જ. બરાબર, બાકી મેં તમને એક ફિક્સ આન્સર કહી દીધો છે કે એની કેન્દ્ર લંબાઈ ઓછામાં ઓછી કેટલા હોવી જોઈએ? 25 સેન્ટીમીટરથી વધારે, અને લેન્સ જ હોવો જોઈએ. બરાબર, હવે કયો લેન્સ હોવો જોઈએ એની ચર્ચા કરીએ. એટલે 2 ઓપ્શન 50 વાળા છે, તમે જુઓ. એટલે આપણે 50 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈની વાત કરશું. હવે આમાં જે છે એ જોવા મળતા પ્રતિબિંબ નાના અક્ષરોને વાંચવા માટે તમે નીચેના પૈકી કયા લેન્સનો ઉપયોગ કરશો? તો સ્વાભાવિક વાત છે, મોટવની અને વ્યવસ્થિત અક્ષરો જે છે આપણને શેમાં દેખાશે? બહિર્ગોળ લેન્સમાં. કારણ કે અંતર્ગોળ લેન્સમાં રચાતું પ્રતિબિંબ પાછું કેવું હોય છે? આભાસી હશે. આપણે વાસ્તવિક પ્રતિબિંબની વાત કરીએ તો એની માટે લેન્સ જે છે આપણો કયો હોવો જોઈએ? બહિર્ગોળ લેન્સ. એટલે આમાં જવાબ જે છે એ શું આવશે? 50 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈનો બહિર્ગોળ લેન્સ. ક્લિયર? 7મો વાત કરીએ. હવે આ એમસીક્યુ નથી, થોડુંક દાખલા જેવું આપ્યું છે અને આમ થિયરી જેવો પ્રશ્ન છે. અગાઉ આપણે આની વાત કરી ગયા છીએ કે આપણે 15 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈના અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરી
એક વસ્તુનું ચત્તુ પ્રતિબિંબ મેળવવા માંગીએ છીએ। જો અરીસો કયો છે મિત્રો? અંતર્ગોળ અરીસો। પ્રતિબિંબ કેવું મેળવવાનું છે? ચત્તુ। તો હવે કઈ યાદ આવે કે અંતર્ગોળ અરીસાના કિસ્સામાં ચત્તુ પ્રતિબિંબ ક્યારે મળે? તો કે વસ્તુ અરીસાના ધ્રુવ અને મુખ્ય કેન્દ્ર F વચ્ચે હોય ત્યારે। બરાબર, અગાઉ આપણે જો આજ MCQમાં આપણે વાત કરી એટલે એટલી તો ખબર પડી ગઈ ને કે વસ્તુનું સ્થાન ક્યાં હશે? અરીસાના ધ્રુવ અને મુખ્ય કેન્દ્ર F ની વચ્ચે। એટલે પ્રતિબિંબ એમાં આભાસી, ચત્તુ અને વસ્તુ કરતાં કેવું મળે? મોટું મળે। એની આકૃતિનું નિરૂપણ આપણે જોઈ ગયેલા છીએ। બરાબર, એવું મેળવવા માંગીએ છીએ એટલે આપણે જવાબ અગાઉથી ખબર પડી ગઈ, છતાં પ્રશ્ન વાંચીએ છીએ આપણે આગળ। બરાબર, કે અરીસાથી વસ્તુ અંતરનો વિસ્તાર કેટલો હોવો જોઈએ? એટલે કે વસ્તુને ક્યાં રાખવી જોઈએ? તો એ જવાબ મેં પહેલા જ કહી દીધો, અરીસાના ધ્રુવ અને મુખ્ય કેન્દ્ર F વચ્ચે। બરાબર, પછી પ્રતિબિંબનો પ્રકાર કેવો હશે? તો પ્રતિબિંબ કેવું હશે? આભાસી અને ચત્તુ હશે। બરાબર, પછી પ્રતિબિંબ વસ્તુ કરતાં મોટું હશે કે નાનું? તો કેવું મળે? આમાં મોટું મળે આપણને। બરાબર, અને આકૃતિ દોરવાની કીધી છે તો આકૃતિ અગાઉ આપણે દોરી ચૂક્યા છીએ, ફરી અહીંયા અલગ રીતે હું તમને દોરીને બતાવું છું। આ જે છે AB એ આપણી વસ્તુ છે। જુઓ અહીંયા મેં વસ્તુ દર્શાવેલી છે, A અને B નામ આપેલું છે। આ અરીસાનો ધ્રુવ છે P, આ મુખ્ય કેન્દ્ર F। બે કિરણો આપણે લીધા છે। એક કિરણ જે વક્રતા કેન્દ્રની દિશામાંથી આપાત થાય છે। બરાબર, તો આપણે ભણી ગયા કે જે કિરણ વક્રતા કેન્દ્રમાંથી થઈને આપાત થતું હોય કે એની દિશામાં થઈને આપાત થતું હોય એ પરાવર્તન પામ્યા બાદ પાછું વક્રતા કેન્દ્રમાંથી જ પસાર થાય। એટલે આ કિરણ જે છે એ જ્યારે આની ઉપર આપાત થશે ત્યારે પરાવર્તન પામીને પાછું શેમાંથી પસાર થશે? C માંથી જ થશે। પછી બીજું કિરણ આપણે લઈએ કે જે અરીસાને સમાંતર આપાત થતું હોય। બરાબર, તો આપણે એ વાત કરી કે અરીસામાં સમાંતર આપાત થયેલું કિરણ પરાવર્તન પામ્યા બાદ મુખ્ય કેન્દ્ર F માંથી પસાર થાય। એટલે આ જે કિરણ છે પરાવર્તન પામ્યા બાદ મુખ્ય કેન્દ્ર F માંથી પસાર થશે। બરાબર, તો આ બંને કિરણો જુઓ આ તરફ ભેગા જ નથી થતા, એટલે આ બાજુ કોઈ પ્રતિબિંબ રચાશે નહીં। તો હવે એનું પ્રતિબિંબ આપણે મેળવવા માટે આ કિરણોને પાછળની તરફ આપણે શું કરવા પડે? આમ લંબાવવા પડે, જેને આપણે અપકેન્દ્રિત કર્યા એવું બોલીએ છીએ। અને જ્યારે કિરણોને અપકેન્દ્રિત કરીને ભેગા કરવામાં આવે ત્યારે રચાતું પ્રતિબિંબ હંમેશા કેવું હોય? આભાસી ને ચત્તુ। આપણે ભણી ગયા છે તો આ બંને કિરણો જ્યાં ભેગા થશે ત્યાં પ્રતિબિંબ જે છે ચત્તુ રચાશે અને વસ્તુ કરતાં મોટું રચાશે। એટલે આ જે છે આપણું પ્રતિબિંબ છે A', B'। બરાબર, તો મિત્રો આપણે આજે આ લેક્ચરમાં 7 પ્રશ્નોની વાત કરી। હજી સ્વાધ્યાયના બીજા પ્રશ્નો છે એની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરશું। તો આશા છે કે આ જે કાંઈ પ્રશ્નોના જવાબ મેં તમને આપ્યા એ વ્યવસ્થિત સમજણા હશે। થેન્ક યુ।